हेलो नमस्कार मित्रों, HMS किचन गुजराती चैनल में आप सौનું हार्दिक स्वागत છે। મિત્રો, ગોટાનું નામ પડે ને એટલે નાના બાળકોથી લઈ મોટા બધાના મોંમાં પાણી આવી જ જાય। તો ચાલો મિત્રો, આજે આપણે મેથીના ગોટાની એકદમ પરફેક્ટ રેસીપી જોઈશું। એટલે કે જો તમે આ રીતે મેથીના ગોટા બનાવશો તો ગોટામાં બિલકુલ તેલ નહીં ભરાય, તે ખાવામાં બિલકુલ કઠણ નહીં લાગે, તે એકદમ સરસ પોચારું જેવા સોફ્ટ અને જાળીદાર બનશે અને મિત્રો તે કલરમાં પણ એકદમ સરસ ઉજળા બનશે। મિત્રો, મેથીના ગોટાને એકદમ પરફેક્ટ બનાવવા માટે તેનું બેટર બનાવવાથી લઈને ગોટાને પરફેક્ટલી તળવાની બધી ટિપ્સ મિત્રો આગળ વિડીયોમાં જણાવેલી છે, તો તે જાણવા માટે વિડીયોને એન્ડ સુધી જરૂરથી જોજો। તો ચાલો એકદમ ફરસાણવાળાની દુકાન જેવા પોચારું જેવા સોફ્ટ અને જાળીદાર એકદમ પરફેક્ટ મેથીના ગોટા બનાવવાનું શરૂ કરીએ। જો મિત્રો તમને આ રેસીપી પસંદ આવે તો વિડીયોને એક લાઇક જરૂરથી કરી દેજો, સાથે મિત્રો વિડીયોને વધુમાં વધુ શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું બિલકુલ ના ભૂલતા। મિત્રો, ચેનલ પર નવા હો તો આવી જ બીજી નવી રેસીપી જોવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બાજુમાં આવેલું બેલ આઇકન પ્રેસ કરી ઓલ નોટિફિકેશન પ્રેસ કરો, જેથી અમારી ચેનલ પર મુકાતી નવી રેસીપીનું નોટિફિકેશન તમને સમયસર મળતું રહે। તો હવે સૌથી પહેલાં મેથીના ગોટા બનાવવા માટે અહીંયા આપણે 1 કપ જેટલી તાજી અને ફ્રેશ લીલી મેથીની ભાજી લીધી છે। તો મિત્રો, તમે મેથીને જ્યારે ડાળખીથી અલગ કરો તો તમારે આ રીતનો પાનનો ભાગ જ અલગ કરવાનો છે, એટલે કે મિત્રો તમારે ડાળખીનો ભાગ નથી લેવાનો અને તમારે મેથી એકદમ તાજી અને ફ્રેશ હોય એવી જ પસંદ કરવાની છે। તો હવે આ મેથીને આપણે પાણીથી સારી રીતે ધોઈ તેને ઝીણી સમારી લઈએ અને તમે જ્યારે મેથીને સમારી લો પછી તમારે તેમાંથી પાણીને એકદમ સારી રીતે નિતારી લેવાનું છે। તો હવે આપણી આ મેથી તૈયાર છે, તો હવે તેને સાઈડ પર રાખી દઈએ। તો હવે આવે છે એ સ્ટેપ કે આપણે મેથીના ગોટાનું બેટર કેવી રીતે બનાવવું। તો મિત્રો, આપણે બેટર જેટલું પરફેક્ટ બનાવીશું ને કે તમારા મેથીના ગોટા એકદમ પરફેક્ટ બનશે। તો હવે બેટર બનાવવા માટે આપણે અહીંયા 1.5 કપ અને વજનમાં 250 ગ્રામ જેટલો ઝીણો ચણાનો લોટ લીધો છે અને હવે આપણા ગોટાનું બહારનું પડ એકદમ ક્રિસ્પી બને તેના માટે આપણે તેમાં 2 મોટી ચમચી જેટલો ઝીણો રવો ઉમેરીશું। તો હવે આપણે અહીંયા 1 મોટી ચમચી જેટલા આખા ધાણા અને 8 થી 10 નંગ જેટલા મરીને ખાયણી દસ્તામાં આ રીતના અધકચરા વાટી લીધા છે। તો મિત્રો, ધાણા અને મરીથી આપણા ગોટાનો ટેસ્ટ ખૂબ જ સરસ લાગશે અને આપણા ગોટા પચવામાં સરળ રહે તેના માટે તેમાં 1 નાની ચમચી જેટલા અજમાને આ રીતે હાથેથી ક્રશ કરીને ઉમેરી દઈએ। તો હવે આપણે તેમાં 1 થી 2 નંગ જેટલા ઝીણા સમારેલા લીલા મરચાં ઉમેરીશું। તો મિત્રો, અહીંયા તમે મરચાંની તીખાશ તમારી પસંદ પ્રમાણે વધારે કે ઓછી ઉમેરી શકો છો। તો હવે આપણે તેમાં થોડી બીજી સામગ્રીઓ ઉમેરીએ। તો તેના માટે આપણે તેમાં 1 નાની ચમચી જેટલું અથવા તો પછી સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું અને સાથે મિત્રો આપણે તેમાં 1 મોટી ચમચી જેટલી દળેલી ખાંડ અને 1 નાની ચમચી જેટલી હિંગ ઉમેરીશું। તો તમે હિંગને ગોટામાં જરૂરથી ઉમેરજો, તેનો ટેસ્ટ ખૂબ જ સરસ લાગશે। અને હવે આપણે તેમાં જે મેથીને સમારીને રાખી હતી તેને ઉમેરી દઈએ અને સાથે આપણે અહીંયા થોડી ઝીણી સમારેલી કોથમીર પણ ઉમેરવાની છે। તો હવે મિત્રો, આપણે પહેલાં આ રીતે હાથની મદદથી બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી લઈએ। તો આપણી બધી જ વસ્તુ સારી રીતે મિક્સ થઈ જાય પછી આપણે આમાં જરૂર મુજબ થોડું પાણી ઉમેરતા જઈએ મિત્રો આપણે ગોટાનું બેટર બનાવી લઈએ। અને અહીંયા તમારે વધારે કઠણ પણ નહીં અને વધારે ઢીલું પણ નહીં, એટલે કે મીડિયમ થીક અને હાથમાંથી પડે એવું ભજીયા જેવું બેટર બનાવવાનું છે। અને મિત્રો, તમારે બેટર બનાવતા સમયે વધારે પાણી એકી સાથે નથી ઉમેરવાનું, પણ થોડું પાણી ઉમેરતા જઈ તમારે આ રીતનું બેટર બનાવી લેવાનું છે। અને મિત્રો, બેટર બની જાય પછી તેને એક જ દિશામાં 2 થી 3 મિનિટ જેવું ફેટી લેવાનું છે। તો હવે આ બેટરને આપણે 2 મિનિટ જેવો રેસ્ટ આપી દઈએ અને ત્યાં સુધી આપણે કઢાઈમાં જરૂર મુજબ તેલ ગરમ કરવા માટે મૂકી દેવાનું છે। અને હવે આપણા બેટરને રેસ્ટ કરતાં 2 મિનિટ જેટલો સમય થઈ ગયો છે, તો હવે તેની અંદર 1 નાની ચમચી જેટલો બેકિંગ સોડા એટલે કે ખાવાનો સોડા ઉમેરીશું। અને મિત્રો, આપણા ગોટા કલરમાં એકદમ સરસ ઉજળા અને બિલકુલ તેલ ભરાયા વગરના બને તેના માટે આપણે તેમાં અડધા લીંબુનો રસ અને આપણે જે તેલ ગરમ કરવા માટે મૂક્યું હતું તે ગરમ તેલમાંથી આપણે 2 થી 3 મોટી ચમચી જેટલું તેલ ઉમેરી આપણે તેને આ રીતે હાથની મદદથી સારી રીતે મિક્સ કરી લઈએ। તો હવે આ બેટરને આપણે એક જ દિશામાં 1 થી 2 મિનિટ જેવું ફેટી લેવાનું છે। અને મિત્રો, તમે આ રીતે બેટરને ફેટશો એટલે તેમાં હવાના કણ ભરાશે, જેથી તમારા ગોટા એકદમ સરસ ફૂલેલા અને જાળીદાર એવા બનશે। અને હવે આ બેટરની કન્સિસ્ટન્સી પણ તમને બતાવીએ। તો તમારે આ રીતનું મીડિયમ થીક અને હાથમાંથી પડે એવું ભજીયા જેવું બેટર બનાવવાનું છે। તો હવે મિત્રો, આપણું આ બેટર બનીને તૈયાર છે। તો હવે આપણે ગોટાને તળવાની શરૂઆત કરીએ। તો હવે ગોટાને તળવા માટે આપણું તેલ સારી રીતે ગરમ થઈ ગયું છે। તો હવે તેને ચેક કરવા મિત્રો આપણે આ રીતે થોડું બેટર તેલની અંદર ઉમેરીએ। તો તમે જોઈ શકો છો કે બેટરને તેલમાં ઉમેરતા તે તરત જ ઉપર આવે છે, એટલે કે આપણું તેલ સારી રીતે ગરમ થઈ ગયું છે। તો બસ હવે આ રીતે આંગળીઓની મદદથી થોડું બેટર હાથમાં લઈ પછી તેને આ રીતે તેલમાં ઉમેરતા જઈ મિત્રો આપણે ગોટાને બનાવી લઈએ। અને જો તમને આ રીતે ના ફાવે તો તમે ચમચીની મદદથી પણ બેટરને તેલમાં ઉમેરતા જઈ ગોટાને બનાવી શકો છો।
અને હવે મિત્રો ખાસ મહત્વની વાત એ કે તમારે ગોટાની સાઈઝ શરૂઆતમાં ચેન્જ કરવાની ઉતાવળ નથી કરવાની, પણ તમારા ગોટા તેલમાં તળાઈને તેની જાતે જ ઉપર આવી જાય ત્યારબાદ આ રીતે જારાની મદદથી મિત્રો તમારે ગોટાની સાઈઝ ચેન્જ કરતા જઈને મિત્રો ગોટા હલકા એવા ગોલ્ડન બ્રાઉન કલરના અને બંને બાજુ સારી રીતે તળાઈ જાય ત્યાં સુધી તમારે તેને તળી લેવાના છે. અને મિત્રો તમારે ખાસ આ ગોટાને મીડિયમ ગેસની ફ્લેમ પર જ તળવાના છે. તો લગભગ થોડીવાર જેવું થઈ ગયું છે અને આપણા ગોટા બંને બાજુ સારી રીતે તળાઈ ગયા છે. તો હવે આ ગોટાને આપણે એક પ્લેટમાં કાઢી લઈએ અને હવે આ જ રીતે આપણે બાકીના બેટરમાંથી પણ ગોટાને બનાવી લઈએ. તો અહીંયા મિત્રો આપણા એકદમ ફરસાણવાળાની દુકાન જેવા પોચા રૂ જેવા સોફ્ટ અને જાળીદાર કલરમાં એકદમ સરસ ઉજળા અને બિલકુલ તેલ ભરાયા વગરના એવા પરફેક્ટ મેથીના ગોટા બનીને તૈયાર છે. તો હવે તેને આપણે એક પ્લેટમાં કાઢી લઈએ અને તેને તળેલા મરચાં સાથે અને કઢી સાથે સર્વ કરીએ. અને હવે આ ગોટાનો એક પીસ તમને તોડીને પણ બતાવીએ તો તમે જોઈ શકો છો કે આપણા ગોટા અંદરથી પણ એકદમ સરસ રૂ જેવા પોચા અને જાળીદાર એવા બન્યા છે. તો મિત્રો તમે પણ આ મેથીના ગોટાની રેસીપી ઘરે એકવાર ચોક્કસથી ટ્રાય કરજો, તમારા ગોટા એકદમ પરફેક્ટ બનશે. અને જો મિત્રો તમને આ મેથીના ગોટાની રેસીપી પસંદ આવી હોય અને ખરેખર ઉપયોગી લાગી હોય તો મિત્રો વિડીયોને એક લાઇક જરૂરથી કરી દેજો. સાથે મિત્રો વિડીયોને વધુમાં વધુ શેર કરજો અને ચેનલ પર નવા હો તો આવી જ બીજી નવી નવી રેસીપીઓ જોવા માટે HMS કિચન ગુજરાતી ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરી દેજો. અને તમને આ મેથીના ગોટાની રેસીપી કેવી લાગી તે અમને નીચે કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. તો આપણે ફરી મળીશું એક આવી જ નવી રેસીપી સાથે. ત્યાં સુધી આવજો.